तो देश की सर्वोच्च अदालते समलैंगिक संबंधों पर रोक लगावी दीधी छे। तेमज सुप्रीम कोर्ट दिल्ली हाईकोर्ट ना चुकादा ने पलटावी समलैंगिक संबंधों ने गैरकायदेसर गणाव्या छे। सुप्रीम कोर्टे नोंध्यु छे के जो सरकार इच्छे तो आ मामले कायदा में बदलाव लावी शके छे। आ माटे केन्द्रए एटर्नी जनरल ने सलाह लेवी। उल्लेखनीय छे के वर्ष 2009 में दिल्ली हाईकोर्टे समलैंगिक संबंधों ने अपराधिक दायरा मांथी बाहर राखवानो ऐतिहासिक फैसलो संभळाव्यो हतो। हाईकोर्टे कह्युं हतुं के बे पुख्त वयना लोको वच्चे एकांत में सहमतिथी बंधायेला संबंधों अपराधनी श्रेणी में नहीं आवे। जो के आजे सुप्रीम कोर्टे हाईकोर्टना चुकादा ने पलटी दीधो छे। तो आ मुद्दे ज चर्चा माटे जीएसटीवी स्टूडियो में उपस्थित छे जाणीता सेक्सोलॉजिस्ट डॉक्टर मृगेश वैष्णव अने सोशियल एंटरप्रेन्योर रुजान खंबाता जी। आप बन्ने महानुभावोनो स्वागत छे जीएसटीवी में। सौप्रथम तो सुप्रीम कोर्टे आ चुकादो आप्यो छे, डॉक्टर मृगेश आपनी प्रतिक्रिया शुं रहेशे? मनोविज्ञान मनोचिकित्सा विज्ञान होमोसेक्सुअलिटी ने सेक्सुअल ओरिएंटेशन डिसऑर्डर में मूके छे। एटले आ एक जातीय रीते व्यक्ति जे ओरिएंट थाय छे एनी एक तरह छे अने रोग में मुकतो नथी। पण इगो डिस्टोनिक एटले आपणा समाज में होमोसेक्सुअलिटी स्वीकार्य न होवाथी जो व्यक्ति नो अंतरात्मा होमोसेक्सुअलिटी ने स्वीकारतो न होय अने जो व्यक्ति मोटी थईने जो सजातीय समलैंगिक संबंधों स्वीकारवा न मांगती होय अने जो एनाथी अपराध भाव अनुभवती होय अने समाजना कॉमन स्ट्रीम में सामान्य प्रवाह में रहेवा मांगती होय ए प्रकारनी जो समलैंगिक संबंधों में होय जेने इगो डिस्टोनिक होमोसेक्सुअलिटी कहेवाय छे ए प्रकारनी होमोसेक्सुअलिटी होय जेनी सारवार करी शकाय बागी इगो सिंटोनिक एटले पोताना इगो ने जो स्वीकार्य होय संपूर्णपणे तो एनी सारवार करवामां तबीबी विज्ञान मानतुं नथी। परंतु सुप्रीम कोर्टनो चुकादो सामाजिक परिस्थितिने कारणे होई शके छे। कोर्टनो ए चुकादो छे एटले पार्लामेंटे आ माटे एटर्नी जनरलनी साथे साथे केटलाक निष्णातोनी अने सोशियोलॉजिस्टोनी एक कमिटी बनावीने अने आनाथी पीड़ित व्यक्तिओनी के आमा राजता लोकोनी एक कमिटी बनावीने एना लांबा प्रकशन्स आपना समाज अने संस्कृतिने अनुरूप जोईने अने आ अंगे योग्य निर्णय समयसर एक नेशनल पंच बनावीने लेवो जोईए एवुं मारुं दृढ़पणे मानवुं छे। जी रुजन, आपनी पण आ मुद्दे प्रतिक्रिया जाणवा मांगीश। सी बीइंग अ लॉ अबाइडिंग सिटीजन ऑफ इंडिया, सौथी पहला तो आई मीन आई रिस्पेक्ट जे भी जजमेंट आयु छे, पण दिस इज नॉट द फाइनल जजमेंट जे सुप्रीम कोर्टे कह्युं के ने जे साहेबे कह्युं के अत्यारे इट इज वेरी नेसेसरी के जे बधा निशांतो छे के ए लोको मळे ने आ जे लॉ छे बेसिकली आ 377 लॉ शुं छे पहला ए जाणवुं जरूरी छे કે એટલું કહે છે કે ભાઈ તમે વોલન્ટરીલી બી અગર તમે સંબંધો બાંધ્યા હોય મેન યા વુમેન યા અત્યારે આમાં એનિમલની બી એ લોકોએ મૂકી છે એટલે આવો સરપ્રાઈઝ જ્યારે મેં વાંચ્યું કે આમાં એવું લખે છે કે એનિમલ જોડે એટલે થોડો મને હાર્ટ એટેક આવ્યો આ એનિમલનો વર્ડ સમજીને જનાવર જાનવરનો વર્ડ સમજીને કે તમે એની સાથે બી સંબંધ બાંધો વોલન્ટરીલી એટલે આઈ મીન ધીસ ઇઝ સમથિંગ લિટલ બિટ એને હું મારા ખ્યાલે અનનેચરલ અને એને એને અગેન્સ્ટ ધ લો ઓફ નેચર એટલે જે ઓર્ડર ઓફ નેચર કહે છે એવું તમે કરો તો આ 377 નો એનો પેલી એ થાય શું કહેવાય લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ સુધી એની સજા છે। હવે આપણે અગર ઇફ ઇટ ગો બેક ટુ અવર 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 કલ્ચર અને એ તો આપણું કલ્ચરમાં લેટ અસ એક્સેપ્ટ દેટ એક હકીકત છે સત્ય છે આપણે ઘણા આપણા જ્ઞાનીઓ જાણે છે રિલિજિયસ લીડર્સ જાણે છે પણ એક્સેપ્ટ નથી કરતા કે આપણું કલ્ચર 500-600 વર્ષ પહેલાનું બી કલ્ચરમાં આ એક કાસ્ટ હતી એક કમ્યુનિટી હતી જેમાં આ થતું હતું અને પણ આફ્ટર ધ બ્રિટિશ કોલોનિયલ લોસ કેમ ઇન ટુ પિક્ચર કે બ્રિટિશ એટલે ઇન્ડિયામાં એક પોઈન્ટ ઓફ વ્યૂ ટ્રેડિશન હતો પણ બ્રિટિશ કોલોનિયલ લોસ આવ્યા અને એ લોકો ઓબ્વિયસલી એની અગેન્સ્ટ હતા એટલે આ 377 કલમ આવી અને અત્યારની તારીખમાં જે કહેવામાં આવે છે એ લોકો આટલું જ કહેવામાં આવે છે કે તમે આ કલમને ખાલી વોલન્ટરીલી હોય તો તમે આ કલમને દૂર કરો અને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ ના આપો ઝઘડો અત્યારે એ પોઈન્ટનો છે પણ એ સામે ઇફ આઈ લુક એટ ધ ફ્લિપ સાઈડ જે સુપ્રીમ કોર્ટે કહ્યું ને જે બીજા ડેટા આવી રહ્યા છે અત્યારે ઇન્ડિયામાં અકોર્ડિંગ ટુ ધ ડેટા દે આવે ત્યારે એપ્રોક્સિમેટલી 25 લાખ
જે કહેવાય ને લેસ્બિયન ગે બાયસેક્સ્યુઅલ ટ્રાન્સજેન્ડર ની કમ્યુનિટી છે એટલે આજે 25 લાખ ખાલી આપણા કેટલા કે 120 કરોડ માંથી આટલી કમ્યુનિટી છે એટલે લોકો કહે છે આટલા માટે આપણે લો ચેન્જ ના કરવો જોઈએ જે એટ સર્ટન પોઈન્ટ ઓફ ટાઈમ સાચું છે કારણ કે અત્યારે આઈ મીન વાય અનનેસેસરીલી ગેટ ઇન ટુ ધીસ મેક અ લો આઉટ ઓફ ઇટ એન્ડ અનનેસેસરીલી પ્રમોટ ધીસ કારણ કે આમ જોવા જઈએ તો જે કરવા માંગે છે તો કરવાના છે પણ અધરવાઇઝ ઇટ હેઝ સમ સોર્ટ ઓફ અ હેલ્થ પર્પઝ ઓફ વ્યૂ યા એડ્સ પર્પઝ ઓફ વ્યૂ કારણ કે મેં એટલે એક ફેક્ટ છે કે આનાથી એડ્સ નો ફેલાવો વધે છે ને એ ડેટા બી આવી ગયો કે 25 લાખ માંથી 1.75 લાખ એ લોકોને એડ્સ થઈ ગયો છે બીકોઝ ઓફ ધીસ રીઝન ઓબ્વિયસલી એડ્સ ના બીજા બી ઘણા રીઝન હોય છે અને એના હજી એક ડેટા આવ્યો છે કે જે યુનિયન હેલ્થ મિનિસ્ટ્રી આપ્યો ડેટા કે એપ્રોક્સિમેટલી 4 લાખ મેન હેવિંગ સેક્સ વિથ મેન 4 લાખ મેન એ લોકો હાઈલી એડ પ્રોન થઈ ગયા છે એટલે એ લોકો એટલીસ્ટ 2 લાખ ને તો એ લોકોનું એન્ટી એડ પ્રિવેન્શનમાં નાખી દીધા છે બીજા 2 લાખ ને છે એટલે યુ નો ઓલ ધીસ ડેટા સેસ કે ફોર અ હેલ્ધી કમ્યુનિટી જે આપણી ઇન્ડિયાની પ્રથા છે ટ્રેડિશન છે એથોસ છે ટિલ સર્ટન લેવલ વીલ હેવ ટુ મેન્ટેન ધીસ એટલે આ છે પણ ઓબ્વિયસલી વી આર ઓલ ઓપન ટુ ડિસ્કશન કારણ કે એઝ વી આર ગોઈંગ પ્રોગ્રેસિવમાં જઈએ છીએ ઓબ્વિયસલી આપણે વી શુડ રિસ્પેક્ટ દેટ પ્રોગ્રેશન એન્ડ ઇફ વી આર મેચ્યોર ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ઇન્ડિયા બીકમ્સ અ મેચ્યોર સોસાયટી જે અત્યારે થોડી નથી મેચ્યોર લેટ અસ એક્સેપ્ટ દેટ એટલે અગર એક મેચ્યોરિટી આવશે તો વેલ ધીસ ઇઝ મોસ્ટ વેલકમ જી ડોક્ટર મુગેશ એક વાત એ પણ સામે આવી હતી થોડા સમય પહેલા કે લિવ ઇન અપરાધ નથી પણ સમલૈંગિકતાને અપરાધ ગણાવાઈ રહ્યો છે આ કેવી વ્યવસ્થા છે નહીં વ્યવસ્થા એટલે આપણે દરેક વસ્તુમાં પશ્ચિમનું અનુકરણ કરવાની જરૂર નથી આપણે આપણી સંસ્કૃતિના કેટલાક મૂલ્યો સાચવી રાખીએ એમાં પણ કંઈ ખોટું નથી એટલે આ સમલૈંગિકતા એ અપરાધ આપણા કાનૂને જો માન્યું હોય આપણા કલ્ચરે જો માન્યું હોય તો એને આપણે આપણા સામાજિક પરિપ્રેક્ષ્યમાં ફરીથી મૂલવીએ એ અત્યંત જરૂરી છે આને અપરાધ માનીને આમાં કેટલી સજા કરવી કેટલી ના કરવી એ ચોક્કસ રિવ્યુનો વિષય છે જ જ્યારે હાઈકોર્ટનું 2009માં રૂલિંગ આવ્યું ત્યારે ક્રાંતિકારી માનવામાં આવ્યું હતું પણ આના કારણે જે લોકો ધોઝ વર ઓન ફેન્સ એ લોકોને એક પ્રકારનું મોટિવેશનલ ફોર્સ મળશે અને એ પણ સમાજના પ્રવાહથી વિરુદ્ધમાં જશે એવો ખ્યાલ આવ્યો એને કારણે જો આપણે એઇડ્સ વધશે એ પ્રકારનો ખ્યાલ આવ્યો એટલે જુદા જુદા પરિબળોને આપણે તપાસવા પડે આર્ટિકલ 377માં જુદા જુદા સેક્સ્યુઅલ ડેવિએશન્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે કે પ્રાણી સમાગમ બાળ સમાગમ આપણે હોમોસેક્સ્યુઆલિટીને પહેલાં તો આ બધાથી જુદા ગણીએ કારણ કે હોમોસેક્સ્યુઆલિટી અને સેક્સ્યુઅલ ડેવિએશન્સ આ બંને જુદી વસ્તુ છે એટલે બંધારણની અંદર કે આપણા કાયદામાં સેક્સ્યુઅલ ડેવિએશન્સને આપણે હોમોસેક્સ્યુઆલિટી એ સેક્સ્યુઅલ ઓરિએન્ટેશન છે એ બંને જુદા પાડીએ પછી સેક્સ્યુઅલ ઓરિએન્ટેશનને એક્સપર્ટ્સની કમિટી બનાવીને આપણે જુદી રીતે મૂલવીએ અને પછી એના ફાયદા ગેરફાયદા અને એમાં ચોક્કસ આપણા સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યોને પણ ચકાસીએ માત્ર પશ્ચિમનું અનુકરણ ન કરીએ અને આમાં જો 25 લાખ લોકો આપણા દેશમાં હોય તો એમની પણ સમસ્યાને એમના પણ હકને આપણે ધ્યાનમાં લઈએ અને આના કારણે નવા લોકોને પાછું ખુલ્લા દ્વાર ન મળી જાય એ પણ ચકાસીએ અને એને અનુલક્ષીને આપણે યોગ્ય નિર્ણય ભવિષ્યમાં લઈએ કોઈ ઉતાવળીયો નિર્ણય ન લઈએ આમાં કોઈએ નાસીપાસ થઈ જવાની જરૂર નથી કોઈનો હક છીનવાઈ ગયો નથી પણ યોગ્ય સમયે આપણે યોગ્ય નિર્ણય લઈએ અને સુપ્રીમ કોર્ટે એ જ કહ્યું છે કે પાર્લામેન્ટને જો આના માટે નિર્ણય લેવો હોય તો કાયદો લાવી શકે કમિટી નિમી શકે અને યોગ્ય સમયે નિર્ણય લઈ શકીએ વી શુડ ફીલ ઓપન ફોર દેટ અને એના માટે આપણે યોગ્ય પ્લેટફોર્મ ઊભું કરવું પડે એ આજના સમયની તાતી જરૂરિયાત છે